Hello friends, classification of elements and periodicity. Chapter 3, 11th. Revision આપણે આ ચેપ્ટરનું કરીએ. ટોપિક વાઇઝ રિવિઝન કરતા જઈએ છીએ અને એમાં મેઇન પોઈન્ટ્સ અથવા ધ્યાનમાં રાખવા જેવી જે મેટર્સ છે એ ડિસ્કસ કરીશું. જોતા જઈએ ફટાફટ. તો ફર્સ્ટ ઓફ ઓલ Dobronier's law of triads. तो Dobronier जे in 1800s he was the first to consider the idea of trends among properties of elements. એટલે એમણે એલિમેન્ટ્સની જે પ્રોપર્ટીઝ છે એમાં સર્ટેન ટાઈપનો ટ્રેન્ડ હોઈ શકે એવું ફર્સ્ટ ઓફ ઓલ કોઈએ કન્સિડર કર્યું હોય તો એ ડોબ્રોનિયર હતા. અને એમણે જે લો એમણે આપેલો એ સમયે ઇટ ઇઝ લાઈક ધ પ્રોપર્ટીઝ ઓફ ધ મિડલ એલિમેન્ટ્સ વેર ઇન between those of the other two members is known as law of triads. શું કહે છે? તો લિથિયમ, સોડિયમ અને પોટેશિયમ આમ લઈ લઈએ તો અહીંયા લિથિયમ અને પોટેશિયમ જે છે એનો જે એટોમિક વેઇટ છે તો એ 39 તો આ બંનેનો તમે સમ કરીને ડિવાઇડેડ બાય 2 કરો એટલે તમને આનો સોડિયમ જે છે એનું એટોમિક વેઇટ મળે. તો એ રીતે એમણે ટ્રાઇડ્સ 1, ટ્રાઇડ્સ 2 અને ટ્રાઇડ્સ 3 એમ આપેલું. કેલ્શિયમ, સ્ટ્રોન્શિયમ, બેરિયમ, ક્લોરીન, બ્રોમિન એન્ડ આયોડિન. તો આ રીતે એમણે આ જે છે એના માટે એટોમિક વેઇટ 40, બેરિયમ જે છે 137, તો સ્ટ્રોન્શિયમ જે છે એ 88 થવું જોઈએ, 88.5 તો 88 થાય છે. પછી ક્લોરીન, બ્રોમિન અને આયોડિન છે તો આ 35.5 છે, આયોડિન 127 છે. તો બ્રોમિન જે છે એ આ બેનો 127 પ્લસ 35.5 ડિવાઇડેડ બાય 2 કરો તો જે મળે છે એ બહુ નિયરલી આનો 80 મળ્યો છે. મીન્સ કે ડિફરન્સ જે છે એ પણ બહુ નેગ્લિજિબલ છે અને એટલે એને કન્સિડર કરી શકાય. બટ ધીસ લો can't useful because for each and every elements, so all the known elements are not arranged according to triads, and also this rule is not applicable to D and F block elements. એટલે એ રૂલ જે છે એ પછી કાન-કોર્ટોઇસ લો. ફ્રેન્ચ જીઓલોજિસ્ટ હતા AEB કાન-કોર્ટોઇસ અને એમણે જે વાત કરેલી તો શું કહે છે આ જે છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે એટલા માટે કે he arranged some elements in order of increasing atomic weights and made a cylindrical table of elements to display the periodic recurrence of properties. તો અહીંયા આગળ જે પ્રોપર્ટીઝ છે એ સિમિલર પ્રોપર્ટીઝ વાળા એલિમેન્ટ્સ છે એ એરેન્જ કરી શકાય એક સરખી રીતે અને જે એટોમિક વેઇટ હોય તો એ એટોમિક વેઇટના ઇન્ક્રીઝિંગ ઓર્ડરમાં એલિમેન્ટ છે એનું એરેન્જમેન્ટ એમણે સિલિન્ડ્રિકલ વેથી કર્યું. તો આ જે લો છે this rule is also not useful for all the elements. પણ એમણે અહીંયા આગળ એટોમિક વેઇટ જે છે એનો ઇન્ક્રીઝિંગ ઓર્ડરમાં એલિમેન્ટ્સ છે એને એરેન્જ કર્યા એટલે એ એક ઇમ્પોર્ટન્ટ કહી શકાય. નેક્સ્ટ જે હતું એ ન્યુલેન્ડ્સ લો ઓફ ઓક્ટાવ્સ. શું કહે છે ન્યુલેન્ડ? તો ન્યુલેન્ડનો જે લો હતો એ લો પ્રમાણે he arranged the elements in increasing order of their atomic weights and noted that every 8th element had properties similar to the first elements. એટલે કે
તમે કોઈ પણ જે એને એરેન્જમેન્ટ એ રીતે કરી, એક તો કઈ રીતે કરી તો કે એટોમિક વેઇટ જે છે એના ઇન્ક્રીઝિંગ ઓર્ડરમાં કરી. સેકન્ડ ઇમ્પોર્ટન્ટ મેટર શું એમણે કીધું કે કોઈ પણ એલિમેન્ટ તમે એમાં લઈ લો, એનાથી 8th એલિમેન્ટ જે આવે એ 8th એલિમેન્ટની જે પ્રોપર્ટી છે એ ફર્સ્ટ એલિમેન્ટ જેવી જ છે, સિમિલર ટુ ફર્સ્ટ એલિમેન્ટ. અને એને આ જે મેટર છે એને આપણું જે મ્યુઝિક છે એ મ્યુઝિકની જે સારે ગમ, તો એની સાથે એણે એની સરખામણી કરી કે સારે ગમ પધની સા, એટલે 7 આપણે જેને સુર કહીએ છીએ, તો એમાં 8મું પાછું શું આવી જાય? સા આવી જાય. તો એ રીતે એમણે આ જે ન્યુલેન્ડ જે છે એમણે ઓક્ટાવ્સનો રૂલ આપ્યો. પણ આ જે રૂલ છે એ પણ બધા એલિમેન્ટ્સ માટે એ એપ્રોપ્રિએટ રીતે એને એપ્લાય નહોતો કરી શકાતો. નેક્સ્ટ જે છે એ લોથરમિયર એન્ડ મેન્ડેલિવ્સ લો. તો મેન્ડેલિફ જે છે એ રશિયન સાયન્ટિસ્ટ અથવા આમ એ સમયે કહીએ તો પ્રોફેસર હતા. તો એ જે જર્મન કેમિસ્ટ લોથરમિયર અને એ બંને ઇન્ડિપેન્ડન્ટલી સેમ મેટર જે છે એ કીધેલી કે on arranging elements in the increasing order of their atomic weights, similarities appear in physical and chemical properties at regular intervals. શું થાય તો કે કોઈ સર્ટેન રેગ્યુલર ઇન્ટરવલથી, મીન્સ કે આમ આગળ ન્યુલેન્ડે કેમ કીધું કે ફર્સ્ટ એલિમેન્ટ છે તો ત્યાંથી 8th એલિમેન્ટ જે છે એની પ્રોપર્ટી છે એ ફર્સ્ટના જેવી જ છે, એમ એમણે પણ એ જ વાત કરી કે સર્ટેન એલિમેન્ટ્સ એવા છે કે એની પ્રોપર્ટીઝ જે છે એ કેવી છે? સિમિલર છે. તો ફિઝિકલ અને કેમિકલ પ્રોપર્ટીઝ જે છે એ સિમિલર હોય એ ટાઈપની. અને મેન્ડેલિવ્સે એક સ્ટેપ આગળ વધી અને એમણે આખું પિરિયોડિક ટેબલ છે એ જે તે સમયે, એટલે એમણે જે સમયે રજૂ કર્યું તો એ સમયે જેટલા એલિમેન્ટ નોન હતા એ એલિમેન્ટનું ક્લાસિફિકેશન છે એ કર્યું. અને એના માટેનો જે પિરિયોડિક લો જેને કહેવામાં આવે છે એ પિરિયોડિક લો એમણે શું કીધું? પિરિયોડિક લો આપ્યો. The properties of the elements are a periodic function of their atomic weights. The properties of the elements are a periodic functions of their atomic weight. અને આના ઉપરથી સર્ટેન કેરેક્ટરિસ્ટિક્સ પિરિયોડિક ટેબલ માટેની આપી શકાય અને એમણે જે કંઈ રજૂ કરેલી. સો કેરેક્ટરિસ્ટિક્સ ઓફ મેન્ડેલિવ્સ પિરિયોડિક ટેબલ, ઇટ ડિપેન્ડ્સ અપોન એટોમિક માસ ઓફ એલિમેન્ટ્સ. ફર્સ્ટ ઓફ ઓલ કે એમણે જે પિરિયોડિક ટેબલ આપેલું એ એટોમિક માસ જે છે એના ઉપર ડિપેન્ડન્ટ હતું. મીન્સ કે એમાં ઇન્ક્રીઝિંગ ઓર્ડરની અંદર એમણે બધા એલિમેન્ટ્સ છે એને એરેન્જ કર્યા. He arranged elements in horizontal rows and vertical columns of a table in order of their increasing atomic weights. એમણે બે વસ્તુ ધ્યાનમાં રાખી. શું? એક તો હોરિઝોન્ટલ રોઝ જે છે એ અને વર્ટિકલ જે આવે એમ વર્ટિકલ રો એમ બે રીતે એરેન્જ થાય એવી રીતના એમણે એલિમેન્ટ્સ છે એનું અરેન્જમેન્ટ કરી અને એટોમિક વેઇટ્સ જે છે એને પાછો ઇન્ક્રીઝિંગ ઓર્ડરમાં એરેન્જ કરતા ગયા. હોરિઝોન્ટલ રોઝ આર નોન એઝ પીરિયડ્સ. જે હોરિઝોન્ટલ રોઝ છે ઇટ ઇઝ નોન એઝ periods and vertical columns are known as groups. Elements of the same group has the similar properties. Both gallium and germanium were unknown at the time when Mendeleev
published his periodic table. તો એનું જે પિરિયોડિક ટેબલ છે એની મેઇન કેરેક્ટરિસ્ટિક્સ જો કહીએ તો એમણે જે સૌથી મહત્વની વાત ધ્યાનમાં રાખી હતી એ શું હતી તો કે એલિમેન્ટ્સ ઓફ ધ સેમ ગ્રુપ હેઝ ધ સિમિલર પ્રોપર્ટીઝ. મીન્સ કે કેટલીક વખત એટોમિક વેઇટ જે છે એ એટોમિક વેઇટ પ્રમાણે એનું અરેન્જમેન્ટ ન થતું હોય પણ પ્રોપર્ટીઝ સિમિલર આવતી હોય તો એમણે સિમિલર પ્રોપર્ટીઝ જે છે એને એમણે વેઇટેજ વધારે આપ્યું ને એ પ્રમાણે એનું અરેન્જમેન્ટ કર્યું પ્રોપર્ટીઝ ઉપરથી. તો સમટાઈમ કેટલાક એવા એલિમેન્ટ્સ પણ હતા કે જેને એનું એટોમિક વેઇટ એ સમયે જે નોન હતું એની બદલે ત્યાર પછી ફાઇન્ડ આઉટ કરવામાં આવ્યું, કન્ફર્મ કરવામાં આવ્યું ફરી વખત, ત્યારે એમાં એટોમિક વેઇટની અંદર કરેક્શન આવ્યું. એવી રીતે કેટલીક જગ્યાએ એમણે શું કર્યું, ગેપ મૂકી દીધા. મીન્સ કે બ્લેન્ક ત્યાં છોડી દીધું. તો એ જે સ્પેસ હતી એ સ્પેસમાં એમણે કેટલીક સર્ટેન કેરેક્ટરિસ્ટિક વાળા અને એમાં એમણે સર્ટેન એટોમિક વેઇટ ને આ બધું એમણે ઇમેજિન કરીને એઝ્યુમ કર્યું અને ત્યાં આગળ આવું એલિમેન્ટ જે છે કે જે હજુ ફાઇન્ડ આઉટ કરવાનું બાકી છે. એટલે એક રીતે જોવા જાવ તો એમણે શું કહેવાય કે પ્રિડિક્શન કર્યું કે સર્ટેન એલિમેન્ટ અહીંયા હોવું જોઈએ એમ. ફોર એક્ઝામ્પલ એલ્યુમિનિયમ છે તો એલ્યુમિનિયમમાં એકા એલ્યુમિનિયમ, ઇટ ઇઝ નોન એઝ એકા એલ્યુમિનિયમ એન્ડ એકા સિલિકોન. એકા મીન્સ નેક્સ્ટ વન. તો એ રીતે એમણે એમ પણ કહેવાય કે કેટલાક એલિમેન્ટ્સ છે એનું પ્રિડિક્શન પણ કર્યું. કેટલાક એલિમેન્ટ્સની રીઅરેન્જમેન્ટ કરતી વખતે એમણે એની પ્રોપર્ટીઝ છે એને ધ્યાનમાં રાખી અને એ પ્રોપર્ટીઝ જે છે એ જ પ્રકારની હતી કે જેમણે એ સમયે જે કંઈ નોન હતા એની પ્રોપર્ટીઝ, તો એ પ્રોપર્ટીઝને એમણે કેમિકલ પ્રોપર્ટીઝ છે એને વધારે ધ્યાનમાં રાખી અને ક્લાસિફિકેશન કર્યું. નેક્સ્ટ જે છે આ જે કંઈ મેટર ડિસ્કસ કરી આપણે એ શેના ઉપર હતી, મેન્ડેલિવ્સ પિરિયોડિક ટેબલ. નેક્સ્ટ જે છે એ ઇન 1913 ઇંગ્લિશ ફિઝિસિસ્ટ હેનરી મોસેલ observed regularities in the characteristic X-ray spectra of the elements. એમણે શું જોયું, હેનરી મોસેલ. તો હેનરી મોસેલ જે છે એ હેનરી મોસેલે એક્સરે સ્પેક્ટ્રા, તો આ જે એક્સરે સ્પેક્ટ્રા જે છે એના ઉપરથી અ પ્લોટ ઓફ અંડરરૂટ ન્યુ વર્સિસ એટોમિક નંબર Z, that is એટોમિક નંબર, અને અંડરરૂટ ન્યુ વર્સિસ A atomic weight or atomic mass. આ રીતે બે પ્લોટ જે છે એ એમણે લીધા અને આ રીતે જે એનો ગ્રાફ મળતો હતો એની અંદર આ જે ગ્રાફ હતો એ લિનિયર ગ્રાફ મળતો હતો અને અહીંયા જે છે એટોમિક વેઇટની અંદર જે છે એ ગ્રાફ છે એ કેટલો મળે છે, તો એ ઇટ ઇઝ નોટ લિનિયર, એ લિનિયર નહોતો મળતો. એટલે એમણે હેનરીએ એવું કીધું કે આ જે પિરિયોડિક લો જે છે એને ચેન્જ કરવાની જરૂર છે, મોડિફાઈડ કરવાની જરૂર છે, કે જે પ્રોપર્ટીઝ છે એ પ્રોપર્ટીઝ એ એટોમિક માસ કરતાં મોર એપ્રોપ્રિએટ વિથ એટોમિક નંબર ઓર મોર રિલેટેડ વિથ એટોમિક નંબર. તો એ રીતે જે મોડર્ન પિરિયોડિક લો આવ્યો તો એ મોડર્ન પિરિયોડિક લો, અને મોડર્ન પિરિયોડિક લો જે છે એ શું કહે છે, તો એલિમેન્ટ્સ કેમિકલ એન્ડ ફિઝિકલ પ્રોપર્ટીઝ આર ડિપેન્ડ્સ અપોન ઇટ્સ એટોમિક નંબર ઓર ઇટ ઇઝ ચેન્જડ વિથ ઇટ્સ એટોમિક નંબર.
તો એ પ્રમાણે મોડર્ન પિરિયોડિક લો જે છે એ મોડર્ન પિરિયોડિક લોની વાત થઈ અને એ હેનરી મોસેલે જે એક્સરે સ્પેક્ટ્રા લીધેલા અને એની જે ફ્રીક્વન્સી છે એલિમેન્ટ્સની અને એ ફ્રીક્વન્સીને અંડરરૂટ ન્યૂ ફ્રીક્વન્સી જે છે એને એટોમિક નંબર અને એટોમિક માસ, તો એની સાથે જ્યારે રિલેટ કરી અને એનો ગ્રાફ છે એ ડ્રો કર્યો તો એના ઉપરથી એમણે એવું કીધું કે આ જે પિરિયોડિક લો જે છે એ પિરિયોડિક લો ઇટ ઇઝ મોર રિલેટેડ વિથ એટોમિક નંબર. ઓકે, નેક્સ્ટ જે છે એ મોડર્ન પિરિયોડિક ટેબલ આવે. તો આ જે મોડર્ન પિરિયોડિક ટેબલ છે એની આપણે ડિસ્કશન કરીએ. પિરિયોડિક ટેબલ છે એ સમજી લઈએ, એમાં ગ્રુપ વાઇઝ આપણને યાદ રહેવા જોઈએ એલિમેન્ટ્સ, એટલે થોડુંક એ જોઈ લઈએ. ગ્રુપ વાઇઝ આપણે એને ડિસ્કસ કરીશું. એના એલિમેન્ટ્સ ગ્રુપ વાઇઝ, એનું આઉટરમોસ્ટ ઓર્બિટલની અંદર એનું ઇલેક્ટ્રોનિક કોન્ફિગ્યુરેશન, એટલે વેલેન્સ ઇલેક્ટ્રોન્સ જે હોય તો એનું ઇલેક્ટ્રોનિક કોન્ફિગ્યુરેશન, એને બ્લોક વાઇઝ મીન્સ કે એસ બ્લોક, પી બ્લોક, ડી બ્લોક અને એફ બ્લોક, એ રીતે આપણે એને ડિવાઈડ કરી અને જોતા જઈએ. ફર્સ્ટ ઓફ ઓલ અહીંયા એસ બ્લોકની હું વાત કરું તો એસ બ્લોક એલિમેન્ટ્સ જે છે ટોટલ અહીંયા આગળ n ઇઝ ઇક્વલ ટુ 1 આવશે, કારણ કે હાઇડ્રોજન જે છે એ હાઇડ્રોજનને પિરિયોડિક ટેબલમાં કોઈ ગ્રુપમાં એને એકોમોડેટ નથી કર્યો, કેમ કે એની કેરેક્ટરિસ્ટિક્સ જે છે એ કોઈ ગ્રુપ સાથે પ્રોપરલી મેચ નથી થતી. હા, એનું વેલેન્સ ઇલેક્ટ્રોન છે ઇટ્સ ઓકે કે ગ્રુપ 1 સાથે મેચ થાય 1s1, પણ પ્રોપર્ટીઝ જે છે એ મેચ નથી થતી. એટલે હાઇડ્રોજન છે એને આ કોઈ ફેમિલી, આને શું કહીએ છીએ આપણે ફેમિલી, ગ્રુપ 1 આલ્કલી ફેમિલી, આલ્કલાઇન ફેમિલી, બોરોન ફેમિલી, કાર્બન ફેમિલી. ફેમિલી શું કામ કીધું હશે, ખ્યાલ છે? ફેમિલી શોઝ ધેર કેરેક્ટરિસ્ટિક્સ. આપણે જુઓ આપણા પપ્પાના કે એના પપ્પાના એવી રીતના એના નામથી, એટલે એ કુટુંબ છે એ આખું ઓળખાય. કેમ તો કે આ ભાઈનો દીકરો તો કે આ લોકો સારા જ હોય, એમ આ ભાઈ તો કે એમાં ન પડાય. પેલા કુટુંબ જોતા ને, કારણ કે એના ગુણધર્મો છે, કેરેક્ટરિસ્ટિક્સ છે એ મેચ થતી હોય, એટલે એ ઇમ્પોર્ટન્ટ છે. તો અહીંયા આગળ પણ ફેમિલી એ જ પોઈન્ટ ઓફ વ્યૂ છે, એનો વર્ડ છે એ યુઝ થાય છે. આપણે અહીંયા જોઈએ તો n ઇઝ ઇક્વલ ટુ 2, 3. ઓકે, તો અહીંયા આગળ 3, 4, 5, 6 ને 7 પીરિયડ્સ છે. પીરિયડ્સ જે છે એ શેના ઉપરથી મૂક્યા તો કે પ્રિન્સિપલ ક્વોન્ટમ નંબર અથવા તો વેલેન્સ ઇલેક્ટ્રોન જે છે એમાં જે પ્રિન્સિપલ ક્વોન્ટમ નંબર આવતો હોય, મીન્સ કે આઉટર મોસ્ટ ઓર્બિટમાં, તો એ n જે છે એની વેલ્યુ એના પ્રમાણે પીરિયડ છે. એટલે 7 પીરિયડ ટોટલ છે. અને ગ્રુપ જે છે તો ગ્રુપ 18 ગ્રુપ એઝ પર મોડર્ન periodic table there are 18 groups. So let's say first group which is also known as alkali metal group, and second group which is also known as alkaline earth metal group. So lithium, sodium, potassium, rubidium, cesium and francium. We can remember it in this way that Lina, K, Ruby and Cis are my friends. બરાબર? તો લીના, કે રૂબી એન્ડ સીઝ આર માય ફ્રેન્ડ્સ. તો ફર્સ્ટ ગ્રુપ થઈ ગયું. ઓકે, સેકન્ડ ગ્રુપ માટે આ ફર્સ્ટ છે. સેકન્ડ માટે લઈએ તો સેકન્ડ માટે શું આવશે? તો સેકન્ડ માટે
બેરેલિયમ, મેગ્નેશિયમ, કેલ્શિયમ, સ્ટ્રોન્શિયમ, બેરિયમ એન્ડ રેડિયમ. ગુજરાતીમાં બેરી કોને કહેવાય તો ખબર છે ને? હે? બેરી મેગ્ને કે ફોર કેલ્શિયમ. હિયર ઇટ ઇઝ નોટ ફોર પોટેશિયમ. તો બેરી મેગ્ને કે, સ્ટ્રોબેરી રેડી છે. બેરી મેગ્ને કે સ્ટ્રોબેરી ઇઝ રેડી. ઓકે, તો સેકન્ડ ગ્રુપ છે. ઓકે, તો અહીંયા આગળ શું આવશે? ડી બ્લોક. ઓકે, આપણે પી બ્લોકની પહેલા વાત કરી લઈએ. તો અહીંયા આગળ અહીંથી આમ આવશે અને આમાં હું 13, 14, 15, 16, 17 and 18. તો આ પી બ્લોક થઈ ગયું. 1 to 30 એટોમિક નંબર વાળા એલિમેન્ટ્સ છે ને એ નોન હોય ને, બાકીનું બધું આવડી જાય. ધેર ઇઝ નો પ્રોબ્લેમ એટ ઓલ. શું થાય તો કે લિથિયમ બેરેલિયમ, પછી શું આવે? બોરોન, પછી કાર્બન, નાઇટ્રોજન, ઓક્સિજન, ફ્લોરિન એન્ડ નિયોન. હિયર ઇટ ઇઝ helium, atomic number 2. Okay, and in the center hydrogen is there. અને બહુ બધા જોડે કેરેક્ટરિસ્ટિક્સ પ્રોપર્ટીઝ છે એ મેચ કરવાની ટ્રાય કરી, ગ્રુપ 1 જોડે, ગ્રુપ 17 જોડે. આવું તમે હાઇડ્રોજન વાળા ચેપ્ટરની અંદર લર્ન કરશો. તો એ હાઇડ્રોજન જે છે એની પ્રોપર્ટીઝ છે એ થોડીક બધા જોડે મેચ થતી હતી, ગ્રુપ 1 સાથે, ગ્રુપ 17 સાથે, પણ પ્રોપરલી બધી મેચ નહોતી થતી. એટલે કોઈ ગ્રુપ વાળા છે એને બિચારાને કોઈ ગ્રુપ વાળા એને રાખતા જ નહોતા, ફેમિલી મેમ્બર નહોતા બનાવતા. એટલે પછી એને થાકીને કે ના ના ચલો હું સેન્ટરમાં જ બેસી જાઉં, મારે કોઈની જોડે નથી રહેવું. એટલે અહીંયા એકલો ભાઈ બેસી ગયો છે. કોણ? હાઇડ્રોજન. ઓકે, અહીંયા સોડિયમ, મેગ્નેશિયમ, પછી કયું આવશે? એલ્યુમિનિયમ. સોરી, સોડિયમ, મેગ્નેશિયમ, યસ, એલ્યુમિનિયમ. અહીંયા સિલિકોન, ફોસ્ફરસ, સલ્ફર, ક્લોરીન એન્ડ આર્ગોન. આમ થઈ જશે. હવે અહીંયા પોટેશિયમ, કેલ્શિયમ પછી તો પછી શું આવે? સ્કેન્ડિયમ થી ઝિંક સુધીના આવે. એટલે આ જે છે એ આવશે આમ. તો અહીંયા આગળ કયા કયા આવશે? સ્કેન્ડિયમ, ટિટેનિયમ, વેનેડિયમ, આમ થઈ જશે. વેનેડિયમ, ક્રોમિયમ, મેંગેનીઝ, આયર્ન, કોબાલ્ટ, નિકલ, કોપર એન્ડ ઝિંક. તો આ એટોમિક નંબર 30 અને આ 21. તો આ જે છે ગ્રુપ 1 2 પછી કયું આવશે? 3 અપ ટુ 12. શું આવી જશે? 3 to 12 મીન્સ કે આ થર્ડ, આ ફોર્થ ગ્રુપ, ફિફ્થ ગ્રુપ, 6, 7, 8, 9, 10, 11 આવું છે. અહીંયા કયું આવશે? ગ્રુપ નંબર 13. ગ્રુપ નંબર 13 આમ આવશે. 13, 14, 15, 16, 17 અને 18 થશે. ઓર યુ કેન સે 0 ગ્રુપ. ઓકે, તો આ તો એક કોમન થઈ ગયું. હવે આપણે જરા આ
પી બ્લોક જે છે એ પી બ્લોક, ઇટ ઇઝ પી બ્લોક, ઇટ ઇઝ ડી બ્લોક. તો પી બ્લોક ને કમ્પ્લીટ કરી લઈએ. 13th ગ્રુપ જે છે એ બોએ ગે ઇથે બોરોન એલ્યુમિનિયમ ગેલિયમ ઇન્ડિયમ ને થેલિયમ. બોરોન એલ્યુમિનિયમ ગેલિયમ ઇન્ડિયમ થેલિયમ. આમાં આવશે બરાબર છે. આમાં જરા આ રીતે આવશે. હવે તો આમાં આ એક થઈ ગયું. અહીંયા એક બાકી વધે છે. બરાબર. કયા? 13th ગ્રુપની અંદર. 13th ગ્રુપ જે છે એમાં એટોમિક નંબર 113 આવે છે. એટલે અહીંયા આગળ તમારે મજાની વાત જે શરૂ થાય છે એ અહીંથી થાય છે કે આ જે છે એ 104. આ 4th ગ્રુપ છે તો 104 પછી 105. બરાબર. એ રીતે છે. એટલે એક 104 થી ઓનવર્ડ્સ એના લાસ્ટ 2 ડિજિટ્સ છે એ એનો ગ્રુપ નંબર શો કરે છે. ફાયદો ક્યાં થાય? 113, 113, 114, 115, 116, 117 એન્ડ 118. તો 118 છે. અહીંયા ક્યાંકથી ક્વેશ્ચન છે એ આવી ગયો છે 17 કે 18 વાળો. એનો આ એટોમિક નંબર હોય તો એનું વેલેન્સ ઇલેક્ટ્રોન જે છે અથવા તો એની ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન છે એ કયું હશે એમ આવી ગયો ક્વેશ્ચન. તો થોડું ઇટ ઇઝ અ લિટલ બીટ ડિફિકલ્ટ. પણ ઇઝી શું છે તો કે ગ્રુપ નંબર 18 છે ને તો આ લાસ્ટ 2 ડિજિટ ઉપરથી તમને મળી જશે કે ગ્રુપ નંબર 18 નું મેમ્બર છે. બરાબર. તો એ રીતે આપણને મળશે. હવે બાકીના એલિમેન્ટ્સ જોતા જઈએ અને પછી વેલેન્સ ઇલેક્ટ્રોન જે છે એનું ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન જોઈ લઈએ. 14th ગ્રુપ નંબરમાં શું થાય? પેલું ચાંદલો કરે ને, શું કહેવાય? ટીલું. કાસીબેન જ ટીલું કરે. કાર્બન, સિલિકોન, જર્મેનિયમ જ, ટી ટીન, એસએન ટીન, લેડ પીબી, કાસીબેન જ ટીલું કરે. બરાબર. આ 114 છે. 15માં અભિષેક ને ઐશ્વર્યા વાળી વાત. ના ફોઈ આ એશ બીવી છે. ના નાઇટ્રોજન ફોસ્ફરસ આ આર્સેનિક આ એશ બીવી છે. એશ નાઇટ્રોજન ફોસ્ફરસ આર્સેનિક એન્ટીમની. ના ફોઈ આ એ એશ બીવી છે તો એ એન્ટીમની બિસ્મથ આમ આવશે. બરાબર. ગ્રુપ નંબર 16 ऑक्सीजन फैमिली और इट इज ऑल्सो नोन एज चाल्कोजन फैमिली. ऑस्ट्रेलिया से टेम्पो लेके आया मेरा दोस्त. दोस्त को सलाम. એવું ન આવે કા? ઓકે. ગ્રુપ નંબર 16 માં શું આવશે તો કે ઓક્સિજન ઓ સે ટેપો और ऑक्सीजन सल्फर सिलेनियम टेल्यूरियम અને પોલોનિયમ. ઓકે. ગ્રુપ નંબર 17 ફ્લોરિન ક્લોરિન બ્રોમિન આયોડિન એન્ડ એસ્ટેટિન. ગ્રુપ નંબર 17 અને 18 લગભગ બધાને આવડતા જ હોય ને આવડવા જોઈએ. હિલિયમ નિયોન આર્ગોન ક્રિપ્ટોન ઝેનોન અને રેડોન. 118 અહીંયા આવે તો એ પણ યાદ રાખો કે 119 છે અહીંયા આવશે ને 120 અહીંયા આવશે. આમ થશે. ક્લિયર છે?
ઓકે, હવે આ જે રિમેઇનિંગ થિંગ્સ છે એ જોઈ લઈએ. તો આમાં તમારે ઇનિશિયલી એટલું જ કરવાનું. પછી તો શું છે કે ડી બ્લોક એન્ડ એફ બ્લોક એલિમેન્ટ્સ વાળું ચેપ્ટર ચાલી ગયું. હવે જો ચાલી ગયું હશે તો આ બધા એલિમેન્ટ્સ છે આખું પિરિયોડિક ટેબલ તમારું કમ્પ્લીટ થઈ ગયું હશે. તો ઓલમોસ્ટ બધા તમને એલિમેન્ટ્સ આવડતા હશે. પણ યાદ ખાસ કયા રાખવાના? તો કે યાદ જે છે ને એ અહીંયા ઇનિશિયલી આ જે સિરીઝ થઈ એ કઈ થઈ? 3D. કઈ થાય? 3D સિરીઝ થઈ. તો પછી કઈ આવે? 4D. પછી કઈ આવે? 4D. 4D જે છે સ્ટાર્ટ ક્યાંથી થાય? યટ્રિયમ, એટોમિક નંબર 39, ત્યાંથી લઈ અને કેડેમિયમ CD 48 સુધી આવે. બરાબર? પછી એવી રીતે આ 4D છે, પછી કઈ હોય? 5D હોય ને પછી 6D હોય. તો 5D જે છે એ 5D તો કે લેન્થેનિયમ LA એટોમિક નંબર 57. એન્ડ લેન્થેનિયમમાં શું આવે છે વચ્ચે? એન્ડ શું આવશે? તો કે લેન્થેનિયમ એન્ડ હાફમેનિયમ HF 72 અપ ટુ HG મર્ક્યુરી એટોમિક નંબર 80. Then actinium AC actinium atomic number 89 and RF rutherfordium up to CN. બરાબર? તો આ જે છે it is atomic number 112. It's a from group 2. હવે આ બધા ડી બ્લોક એલિમેન્ટ્સ છે. તો ડી બ્લોક એલિમેન્ટ્સ ની અંદર તમને એટલીસ્ટ આ 3D છે સિરીઝ એનો તમને ઇલેક્ટ્રોનિક કોન્ફિગ્યુરેશન આવડતું હોય તો રિમેઇનિંગ મેટર્સ છે એ એટલી ડિફિકલ્ટ નથી. તમે એના ઉપરથી જજ કરી શકો કે ભાઈ ડી બ્લોક એલિમેન્ટ્સ હોય તો ડી બ્લોક એલિમેન્ટ્સ માટે એની કોમન ઇલેક્ટ્રોનિક કોન્ફિગ્યુરેશન શું આવે? તો કે n-1 D 1 to 10 ns2 આમ હોય. આ ડી બ્લોક એલિમેન્ટ્સ માટે છે. ઓકે, ફર્સ્ટ ગ્રુપ માટે એનું ઇલેક્ટ્રોનિક કોન્ફિગ્યુરેશન શું આવે? ns1. સેકન્ડ ગ્રુપ માટે ns2. 13th ગ્રુપ જે છે એના માટે શું આવે? 13th ગ્રુપ માટે તો એના માટે આવશે ns2 np1. પછી તો કે ns2 np2. અહીંયા શું આવશે? ns2 np3. અહીંયા ns2 np4, ns2 np5. હિલિયમ છે, હિલિયમ સિવાય એક્સેપ્ટ હિલિયમ ns2 np6. તો આ અને એના માટે કોમન ઇલેક્ટ્રોનિક કોન્ફિગ્યુરેશન શું કહેવાય? ns2 np1 to 6. ns2 np1 to 6 આમ કહેવાય. I think now it is very much clear. બરાબર? પછી જે ઇલેક્ટ્રોનિક કોન્ફિગ્યુરેશન છે તો તમને 3D સિરીઝમાં જેમ જેમ ઇલેક્ટ્રોન એડ થતા જાય તો એ 3D માં એડ થાય છે તો એ તમને આઈડિયા હોય જ. પછી એક્સેપ્શન છે તો એ આપણને યાદ રાખવા પડે કે એક્સેપ્શન છે એ ક્યાં છે? ક્રોમિયમમાં છે ને કોપરમાં છે. તો એ જોઈ લેવાના. પછી એ સિવાયની 4D 5D સિરીઝની અંદર જ્યાં એક્સેપ્શન આવતા હોય તો થોડુંક ધ્યાન રાખવું પડે. ઓકે, એ સિવાય આપણે જો અહીંયા એન્ડ કરીને 4D 5D માં ને એમાં શું કીધું હતું? એન્ડ 5D અને 6D માં. તો એ શું કામ એવું કરવું પડ્યું? તો કે વચ્ચે કઈ આવી ગઈ સિરીઝ? 4F સિરીઝ આવી અને 5F સિરીઝ આવી. ઓકે, 4F સિરીઝ જે આવી એ 4F series, it is lanthanoids. 5F is actinoid. 4F is lanthanoids. અને 5F એ actinoids. તો એનો ઇનિશિયલ જે એલિમેન્ટ છે એના નામ ઉપરથી એને એનું સિરીઝનું નામ આપેલું છે. એકચ્યુઅલી સ્ટાર્ટ ક્યાંથી થાય 4F? તો કે સીરિયમ 58. જુઓ, લેન્થેનિયમ ને ક્યાં કાઉન્ટ કરેલું છે? 5D માં. 4F ની અંદર ક્યાંથી સ્ટાર્ટ થાય? સીરિયમ. ત્યાંથી લઈને અપ ટુ
લ્યુટેશિયમ એટોમિક નંબર 71 અને પછી જો 72 થી અહીંયા 5D માં આવે ઇલેક્ટ્રોન. એવી જ રીતે એક્ટિનોઇડ્સ વાળી સિરીઝ જે છે એમાં ક્યાંથી આવે તો કે થોરિયમ એટોમિક નંબર 90 થી લઈ અને Lr લોરેન્શિયમ 103. તો જો 89 એક્ટિનિયમ છે, પછી 90 થોરિયમ થી 103 લોરેન્શિયમ 5f સિરીઝ અહીંયા 104 થી સ્ટાર્ટ થાય, આમ આવશે. ક્યારેક ક્યારેક ક્વેશ્ચન જે છે એ એટોમિક નંબર, એનું વેલેન્સ ઇલેક્ટ્રોન્સ શું હોઈ શકે એની એ ટાઈપના ક્વેશ્ચન છે એ આવે છે. એટલે અહીંયા આગળ તમને એટોમિક નંબર 118 117 એવા એક વખત એવો એક ક્વેશ્ચન પૂછાઈ ગયો છે. પણ એ ટાઈપનો ક્વેશ્ચન હવે એના ઉપરથી વેલેન્સ ઇલેક્ટ્રોન જે છે એનું ઇલેક્ટ્રોનિક કોન્ફિગ્યુરેશન પૂછાય મે બી, તો તમને હમણાં મેં કહ્યું એમ એના લાસ્ટ 2 ડિજિટ ઉપરથી તમને ગ્રુપ મળી જશે, અને ગ્રુપ મળી જાય તો ગ્રુપની કોમન ઇલેક્ટ્રોનિક કોન્ફિગ્યુરેશનનો આઈડિયા હોય તો ઇઝીલી તમે એનું ટોટલ એટોમિક નંબર ઉપરથી તમે એ ઇલેક્ટ્રોનને કાઉન્ટ કરી લો એટલે તમને એ ખ્યાલ આવી જાય કે એનું ઇલેક્ટ્રોનિક કોન્ફિગ્યુરેશન જે છે એ કયું થશે. બરાબર. તો ઓવરઓલ આ પિરિયોડિક ટેબલ જે છે એ પિરિયોડિક ટેબલની આપણે વાત કરી. હવે નેક્સ્ટ જે પ્રોપર્ટીઝ છે એ જોઈએ. There are some important points to remember. Alkali metals which are present at the extreme left of the periodic table have the largest size in a period. તો પિરિયોડિક ટેબલની અંદર ગ્રુપ વાઇઝ જુઓ તો લાર્જેસ્ટ સાઇઝ જે છે એ ગ્રુપ 1 આલ્કલી મેટલ્સ છે. હેલોજન્સ which are present at the extreme right of the periodic table has the smallest size. તો પિરિયોડિક ટેબલમાં જે રાઇટ સાઇડમાં છે ગ્રુપ નંબર 17 છે તો એ સ્મોલેસ્ટ સાઇઝ છે. The sizes of fine atoms of inert gases are however larger than those of preceding halogens because in inert gases van der Waals radii are taken into consideration. એમાં van der Waals radii છે એ કન્સિડર કરીએ છીએ એટલે એની જે સાઇઝ છે એ ઇટ ઇઝ લાર્જર દેન halogens. In transition series, the decrease in size is small as the addition electrons in n-1d levels effectively screen much of the nuclear charge on the ns electrons. ns electrons સુધી તો ઓલરેડી ન્યુક્લિયસ જે છે એનો ફોર્સ ઓફ એટ્રેક્શન લાગતું જ હતું. જે ઇલેક્ટ્રોન નવા એન્ટર થાય છે એ n-1d મીન્સ કે ઇનર ઓર્બિટલ્સની અંદર ઇલેક્ટ્રોન એન્ટર થાય છે અને એટલે ન્યુક્લિયસ જે છે એનું ફોર્સ ઓફ એટ્રેક્શન વધારે હોય એટલે શું થશે તો કે જે સાઇઝ છે એ સાઇઝ એટલી બધી વધતી નથી અને એનો એપ્રોક્સિમેટલી ડિક્રીઝ ઇન સાઇઝ ઇઝ સ્મોલ સાઇઝ છે એ ડિક્રીઝ થાય છે. બીજું રીઝન શું થાય છે કે જે ડી ઓર્બિટલ્સ છે તો એ ડી ઓર્બિટલ્સ અને એનએસ જે છે તો એ આઉટર મોસ્ટ ઓર્બિટલ્સ છે એટલે ન્યુક્લિયર ચાર્જ જે છે સો ઇફેક્ટિવલી સ્ક્રીનિંગ ઇઝ મચ ઓફ ધ ન્યુક્લિયર ચાર્જ ઓન ધ એનએસ ઇલેક્ટ્રોન્સ. જે સ્ક્રીનિંગ ઇફેક્ટ ડી ઇલેક્ટ્રોનને લીધે આવશે તો એ કેવી હશે વધારે હશે એટલે ન્યુક્લિયસ જે છે એનું ફોર્સ ઓફ એટ્રેક્શન કમ્પેરેટિવલી લેસ હશે અને એટલે જે એટોમિક નંબર ઇન્ક્રીઝ થાય એમ સાઇઝ ડિક્રીઝ થવી જોઈએ એ એટલી બધી ડિક્રીઝ થતી નથી. In 4f series there is continuous decrease in size with increase in atomic number. This decreased is termed as lengthened contraction. આ જે એની સાઇઝ ડિક્રીઝ થાય છે એને લેન્થેનાઇડ કોન્ટ્રાક્શન કહેવામાં આવે છે. એની જે સાઇઝ છે એ સાઇઝ માટે વાન ડર વાલ્સ રેડિયસ ગ્રેટર દેન મેટાલિક રેડિયસ ગ્રેટર દેન કોવેલેન્ટ રેડિયસ. Aluminium and gallium are near in fact that both belong to same group. Aluminium and gallium same group માં છે તો same group માં as we go down the group radius is increased, but in aluminium and gallium there is a very small difference between these two elements, difference of radius. તો એનું રીઝન જે છે એ છે કે ગેલિયમ જે છે એમાં જે ઇલેક્ટ્રોન આવે એ પહેલા ઇલેક્ટ્રોન ક્યાં આવતા હોય
3D માં આવતા હોય છે. એટલે in d block elements screening effect of d electrons is low. d electrons fully filled થઈ જાય પછી એની જે સ્ક્રીનિંગ ઇફેક્ટ છે એ કેવી છે? લો છે. અને એટલે nuclear charge attract valence electrons strongly and size is decreased, and that's why difference of radius between the aluminum and gallium, it is very negligible. Okay, trends of atomic radius in periods and groups. So with increasing atomic numbers in same group in the periodic table, the atomic radius also increases. શું કહે છે? ગ્રુપની અંદર, તો ગ્રુપમાં ફોર એક્ઝામ્પલ લિથિયમ, સોડિયમ, પોટેશિયમ, રૂબિડિયમ, સીઝિયમ આમ લઈએ તો ગ્રુપમાં એઝ એટોમિક નંબર ઇન્ક્રીઝિસ, radius increases. It is just because of principal quantum number n is equal to 2, n is equal to 3, 4, 5 and 6. At principal quantum number શું થાય છે? ઇન્ક્રીઝ થતો જાય છે. તો પ્રિન્સિપલ ક્વોન્ટમ નંબર જે છે એ ઇન્ક્રીઝ થતો જાય છે, મીન્સ કે વેલેન્સ ઇલેક્ટ્રોન અને ન્યુક્લિયસ જે છે એની વચ્ચેનું ડિસ્ટન્સ છે એ ઇન્ક્રીઝ થતું જાય છે. તો ડિસ્ટન્સ ઇન્ક્રીઝ થશે તો ન્યુક્લિયસનું ફોર્સ ઓફ એટ્રેક્શન કમ્પેરેટિવલી લેસ હશે અને સાઇઝ શું થતી જશે? ઇન્ક્રીઝ થતી જશે. તો સાઇઝ ઇન્ક્રીઝ થશે એમ કહી શકો, અથવા તો રેડિયસ છે એ ઇન્ક્રીઝ થાય છે. ક્યાં? ગ્રુપમાં. ગ્રુપની અંદર એઝ એટોમિક નંબર ઇન્ક્રીઝિસ, atomic radius also increases. And in periods, lithium, beryllium, boron, carbon, nitrogen આમ તમે લઈ લો તો પીરિયડની અંદર પ્રિન્સિપલ ક્વોન્ટમ નંબર ચેન્જ નથી થતો. દેટ મીન્સ કે ન્યુક્લિયસ અને વેલેન્સ ઇલેક્ટ્રોન વચ્ચેનું જે ડિસ્ટન્સ છે આ રીતે લઈ લો તો એ ડિસ્ટન્સમાં શું થશે? જે ઇલેક્ટ્રોન એડ થાય છે એ બધા આઉટરમોસ્ટ ઓર્બિટ સેમ છે, તો ઇલેક્ટ્રોન જેમ એડ થતા જશે એમ ન્યુક્લિયસમાં પ્રોટોન પણ એડ થતા જશે. તો નંબર ઓફ પ્રોટોન્સ છે ઇન્ક્રીઝ થાય તો ફોર્સ ઓફ એટ્રેક્શન ઇન્ક્રીઝ થશે, તો રેડિયસ ડિક્રીઝ થશે, સાઇઝ ડિક્રીઝ થશે. એટલે પીરિયડમાં જેમ એટોમિક નંબર ઇન્ક્રીઝ થતો જાય એમ રેડિયસ ડિક્રીઝ થતી જાય. ક્લિયર છે? પણ આમાં ઇમ્પોર્ટન્ટ મેટર જે છે એ positive ions અથવા તો positive ionic radius and negative ionic radius, that is more important. Let's see. Positive charge હોય, for example sodium અને sodium +1. તો sodium that means 11 proton and 11 electron. તો sodium +1 માં 11 proton and 10 electron. તો 11 પ્રોટોનનું 11 ઇલેક્ટ્રોન ઉપરનું જે ફોર્સ ઓફ એટ્રેક્શન છે એની કમ્પેરિઝનમાં 11 પ્રોટોનનું 10 ઇલેક્ટ્રોન ઉપરનું ફોર્સ ઓફ એટ્રેક્શન ઇટ ઇઝ મોર. સો જે ઓર્બિટલ્સ છે એ સિંક્રોનાઇઝ થાય, મીન્સ કે એની જે સાઇઝ કે રેડિયસ જે છે એ શું થશે? ડિક્રીઝ થશે. સો ઓલવેઝ પોઝિટિવ ચાર્જડ આયન is always its radius is less than its neutral atom or parent atom. તો એની કમ્પેરિઝનમાં એની રેડિયસ કેવી હશે? લેસ હશે. બરાબર? ફોર એક્ઝામ્પલ સોડિયમ છે એની એટોમિક રેડિયસ 186 pm છે, તો સોડિયમ +1 જે છે એની 95 pm છે. સો ઓલમોસ્ટ એપ્રોક્સિમેટલી હાફ થઈ જાય છે. બરાબર? તો એ રીતે અહીંયા આગળ આમાં જે રેડિયસ જે છે એ રેડિયસ ચેન્જ થાય છે. બરાબર? શું થાય છે? ડિક્રીઝ થાય છે. સો વોલ્યુમ ઓફ પોઝિટિવ આયન or you can say radius of the positive ion is inversely proportional to effective nuclear charge. We can shortly write it ENC, effective nuclear charge. બરાબર? અને એના બેઝ ઉપર તમે આમ પણ સમજી શકો mg છે તો mg +2 કરતાં એની સાઇઝ કેવી હશે? વધારે હશે. pb +2
it is more than Pb plus 4 and Pb is more than Pb plus 2. બરાબર. એ જ રીતે મેંગેનીઝ માટે મેંગેનીઝ પ્લસ 2, મેંગેનીઝ પ્લસ 3 એન્ડ સો ઓન 5, 6 ને 7 છે. તો જેમ જેમ પોઝિટિવ ચાર્જ ઇન્ક્રીઝ થતો જશે રેડિયસ ડિક્રીઝ થતી જશે. તો પોઝિટિવ ચાર્જ માટે આ બહુ જ કોમન મેટર છે. નેક્સ્ટ ઇઝ નેગેટિવ આયોનિક રેડિયસ. તો નેગેટિવ આયોનિક રેડિયસ જે છે એમાં when neutral molecule gain electrons it becomes negative charged. That means Cl plus electron, Cl minus 1. Now what is happening here? It is 17 protein and 17 proton and 17 electron. And here it is 17 proton but 18 electron. So ionic radius of the negative charged ion is always higher than its neutral atom. That means Cl minus it is its radius or its size is more than Cl atom, or F minus ion its radius or its size is always more than fluorine atom. So I think it is very much clear. And when isoelectronic structure, it is important. Isoelectronic structure. What about isoelectronic structure? The ion with same number of electrons is called isoelectronic. तो आ isoelectronic जे है, that means O minus 2, F minus, Na plus, Mg plus 2. We can put here N minus 3, here Al plus 3. So these species are with total number of 10 electrons. It is with 10 electrons, so number of electrons are same. That means it is isoelectronic. Then what do you think about its ionic radius or decreasing order of the ionic radius? So as more is the negative charge, more is the ionic radius. As more is the positive charge, less is the ionic radius. Positive charge increase થતો જાય તો radius decrease થતી જાય. Negative charge increase થતો જાય તો radius increase થતી જાય. Or we can here we can say that radius is inversely proportional to effective nuclear charge. बराबर. શું થશે? ઇફેક્ટિવ ન્યુક્લિયર ચાર્જ. ઓકે, આઇસો ઇલેક્ટ્રોનિક છે તો મેટર ક્લિયર થઈ ગઈ. પણ હું ઇફેક્ટિવ ન્યુક્લિયર ચાર્જની વાત કરું તો નંબર ઓફ પ્રોટોન્સ, હિયર ઇટ ઇઝ 7 પ્રોટોન, 8 પ્રોટોન, 9 પ્રોટોન, 10 પ્રોટોન, 11 પ્રોટોન, 12 proton and 13 proton. That means number of protons increases. That means radius decreases. So its order is like n minus 3. Okay. So I think now it is very much clear. Okay. And same way tame P minus 3, S minus 2, Cl minus 1, argon, K plus and Ca plus 2 આમ પણ કહી શકો. Each of them contain 18 electron. આ બધા જે છે એમાં 18 electron છે. બરાબર? Okay. So this is about positive charged ions radius and negative charged ions radius. Okay. Atomic radius, it is inversely proportional to effective nuclear charge. બરાબર, મીન્સ કે ઇફેક્ટિવ ન્યુક્લિયર ચાર્જ ઇન્ક્રીઝ થતો જશે, એટોમિક રેડિયસ
ડિક્રીઝ થતો જશે. બરાબર. સો ઇટ ઇઝ કરેક્ટ ફોર પીરિયડ્સ. સેમ પીરિયડના જે એલિમેન્ટ્સ છે એના માટે આપણે આ રીતે કહી શકીએ. બાકી તો રેડિયસ જે છે, સો રેડિયસ જે ફાઇન્ડ આઉટ કરવામાં આવતી હોય એ ડિફરન્ટ વેથી ફાઇન્ડ આઉટ કરવામાં આવતી હોય છે. તમને નોર્મલી આ ટાઈપના ક્વેશ્ચન આવે કે જેમાં તમને એ ઇન્ક્રીઝિંગ ઓર્ડર, કરેક્ટ ઇન્ક્રીઝિંગ ઓર્ડર ઓર ડિક્રીઝિંગ ઓર્ડર છે એ ફાઇન્ડ આઉટ કરવાનો હોય. બરાબર. એ ટાઈપના ક્વેશ્ચન જનરલી અત્યાર સુધીમાં પૂછાયેલા છે અને આવે તો એ ટાઈપના ક્વેશ્ચન આવે. ઓકે. મેટાલિક રેડિયસ, કોવેલેન્ટ રેડિયસ, વાન્ડરવાલ્સ રેડિયસ. વોટ ઇઝ ઇટ? ધેટ મીન્સ રેડિયસ આપણે એટમ જે છે એની તો રેડિયસ ફાઇન્ડ આઉટ કરી જ નથી શકતા. શું કરી શકીએ? We can find out the distance between the two atoms. એના two atoms જે છે એના ન્યુક્લિયસનું જે ડિસ્ટન્સ છે એ ફાઇન્ડ આઉટ કરી શકીએ અને એનું હાફ કરીએ ત્યારે આપણને શું મળે? રેડિયસ મળે. ખ્યાલ આવે છે? હવે જો મેટલ હોય અને એ મેટલના જે એટમ્સ છે એમાં બે એટમ લીધા અને એના બે ન્યુક્લિયસ છે એનું ડિસ્ટન્સ લઈ અને એનું હાફ કર્યું તો એ જે રેડિયસ હોય એ શું કહેવાય? ઇટ ઇઝ નોન એઝ મેટાલિક રેડિયસ. If any molecule which is having covalent bond, for example H2 or Cl2, પછી તમે એ બંને હાઇડ્રોજન છે એના ન્યુક્લિયસનું તમે ડિસ્ટન્સ લઈ, બંને ન્યુક્લિયસ વચ્ચેનું ડિસ્ટન્સ લઈ અને હાફ કરો તો શું કહેવાય? કોવેલેન્ટ રેડિયસ. પણ સપોઝ કે હિલિયમ, નિયોન, આર્ગોન ટાઈપના લીધા કે જેમાં ફોર્સ ઓફ એટ્રેક્શન જે છે ઇટ ઇઝ વેરી વીક, સો વાન્ડરવાલ્સ ટાઈપ ફોર્સ ઓફ એટ્રેક્શન, તો એમાં બે એટમ્સ જે હોય એ એટમ્સનો ન્યુક્લિયસ વચ્ચેનું જે ડિફરન્સ છે, ડિસ્ટન્સ છે, એ ડિસ્ટન્સ લઈ અને એનું હાફ કરો તો આપણને જે રેડિયસ મળશે એ શું મળશે? વાન્ડરવાલ્સ રેડિયસ મળશે. બરાબર. તો એ રીતે રેડિયસ જે છે એ ફાઇન્ડ આઉટ કરવામાં આવતી હોય છે અને એ પ્રમાણે એનું મેટાલિક રેડિયસ કે કોવેલેન્ટ રેડિયસ કે વાન્ડરવાલ્સ રેડિયસ એમ નામ થાય. નેક્સ્ટ ઇઝ આયોનાઇઝેશન એન્થાલ્પી. તો આયોનાઇઝેશન એન્થાલ્પી means the amount of energy required to remove the most loosely held electron from an isolated gaseous atom is called ionization enthalpy. તો ફોર એક્ઝામ્પલ કોઈ મેટલ છે તો એના ગેસિયસ ફોર્મમાં હોય, એટોમિક ફોર્મમાં, અને એમાંથી ઇલેક્ટ્રોન છે એને રિમૂવ કરવો છે કે રિલીઝ કરવો છે. તો આ જે ઇલેક્ટ્રોન છે એ ઇલેક્ટ્રોનને રિમૂવ કરવા માટે જે સર્ટેન એનર્જી રિક્વાયર્ડ હોય એ એનર્જી શું કહેવાય? આયોનાઇઝેશન એન્થાલ્પી. Ionization enthalpy, it is shown by delta Hi. Now always first ionization enthalpy, that means delta H1i, that is less than delta H2i, it is less than delta H3i. That means કે જેમ જેમ ઇલેક્ટ્રોન રિલીઝ થતા જશે એમ રિમેનિંગ ઇલેક્ટ્રોન્સ ઉપર શું થાય? તો કે ન્યુક્લિયસ જે છે એનું ફોર્સ ઓફ એટ્રેક્શન ઇન્ક્રીઝ થાય અને આ ન્યુક્લિયસ ઉપર ફોર્સ ઓફ એટ્રેક્શન ઇન્ક્રીઝ થાય એના લીધે નેક્સ્ટ ઇલેક્ટ્રોન જે હોય એને રિમૂવ કરવા માટે મોર એનર્જી રિક્વાયર્ડ હોય. તો એ રીતે જે ડેલ્ટા એચ છે એ ડેલ્ટા એચ આઈ એ ઇન્ક્રીઝ થતું જશે, મીન્સ કે આયોનાઇઝેશન એન્થાલ્પી ઇન્ક્રીઝ થાય. સો એક તો આ મેટર છે એ ઇમ્પોર્ટન્ટ છે. ગ્રુપ અને પીરિયડ્સની વાત કરી લઈએ તો ગ્રુપ અને પીરિયડ, ગ્રુપની અંદર શું થાય? તો કે લિથિયમ, સોડિયમ, પોટેશિયમ, રૂબિડિયમ, એઝ વી ગો ડાઉન ધ ગ્રુપ principal quantum number increases. That means outermost orbit જે છે એ ઇન્ક્રીઝ થતું જશે કે ભાઈ સેકન્ડ ઓર્બિટમાં તો પછી થર્ડમાં, ફોર્થમાં, ફિફ્થમાં. સો ડિસ્ટન્સ from the valence electron to nucleus it is increased. So
force of attraction of nucleus to the valence electron, it is very less, and that's why ionization enthalpy decreases as we go down the group, or increasing atomic number in the group. But what about periods? Lithium, beryllium, boron, carbon, nitrogen, oxygen and fluorine. In the periods, as atomic number increases, ionization enthalpy increases, because principal quantum number is not changed. That means as new electron is added, but that is added into valence electron which is same, and proton is also added into its nucleus. So here it is 4 proton and 4 electron, then 5 proton and 5 electron, 6 proton and 6 electron, but new added electron is in the same orbit. So force of attraction of the nucleus is increased, so radius decreased, and that's why ionization enthalpy is increased. मीन्स के जे न्यूक्लियस છે એનું ફોર્સ ઓફ એટ્રેક્શન ઇન્ક્રીઝ થતું હોય તો એવો જે ઇલેક્ટ્રોન છે ઇલેક્ટ્રોનને રિમૂવ કરવા માટે શું થાય? ઇટ નીડ્સ મોર એનર્જી, it required more energy. So as increase in atomic number in the periods, ionization enthalpy also increased. तो આ પણ એક important matter છે. Parallel, as electrons are very closer to the nucleus and are more tightly held as compared to p, d and f electrons. શું કહે છે? s electron જે છે it is very closer to the nucleus, એટલે nucleus છે એનું force of attraction it is more as compared to p, d and f electrons, and that's why ionization energy decreases in the order of, so for the orbitals it is like s, p, d and f, s greater than p, greater than d, greater than f orbitals. And that's why beryllium, in beryllium and boron, atomic number is more in the boron, but ionization enthalpy of beryllium is more than boron. Same way for magnesium and aluminium. Aluminium is having more ionization enthalpy as compared to aluminium. Clear, sir? Another exceptions is nitrogen and oxygen. Nitrogen is having more ionization enthalpy as compared to oxygen. It is because of half-filled orbitals of nitrogen. તો અહીંયા નાઇટ્રોજન છે એમાં હાફ ફિલ્ડ ઓર્બિટલ્સ છે, બરાબર? તો અહીંયા હાફ ફિલ્ડ ઓર્બિટલ્સ કયા કયા હાફ ફિલ્ડ? તો કે P3 હોય, D5 હોય કે F7 હોય, તો એ શું કહેવાય? હાફ ફિલ્ડ. એ જ રીતે ફુલ્લી ફિલ્ડ, that means P6, D10 or F14, बराबर? And we can say also S2, P6, D10, F14. तो orbitals fully filled होय के half filled होय? Half filled and fully filled. It is more stable. It is more stable, and that's why its ionization enthalpy is higher. આ ટાઈપની જેમાં ઇલેક્ટ્રોનિક કોન્ફિગરેશન હશે તો એવા જે એલિમેન્ટ્સ છે એની આયોનાઇઝેશન એન્થાલ્પી એ કમ્પેરેટિવલી હાયર હશે અધર એલિમેન્ટના કમ્પેરિઝનમાં. ક્લિયર છે? તો અહીંયા આગળ નાઇટ્રોજન છે તો નાઇટ્રોજનમાં P3 હોય, 1s2 2s2 2p3, એટલે નાઇટ્રોજન છે એની ફર્સ્ટ આયોનાઇઝેશન એન્થાલ્પી ઓક્સિજન કરતા વધારે છે. સેમ વે magnesium, okay, sorry, not magnesium, phosphorus and sulfur.
તો એમાં પણ એ જ થાય, બરાબર. તો આ રીતે એમાં આયોનાઇઝેશન એન્થાલ્પી ફોસ્ફરસની સલ્ફરની કમ્પેરિઝનમાં હાયર છે આયોનાઇઝેશન એન્થાલ્પી, બરાબર. ઓકે. Shielding or screening effect. The electrons in the inner shells act as a screen or shield between the nucleus and valence electron or electron in the outermost cell. This is called screening or shielding effect. Means કે જે valence electron હોય, for example અહીંયા ન્યુક્લિયસ છે, મીન્સ કે એમાં પ્રોટોન હશે, ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ અને ફોર્થ આમ લઈએ તો અહીંયા ફોર્થ ઓર્બિટની અંદર જે ઇલેક્ટ્રોન્સ હશે એ ઇલેક્ટ્રોન ઉપર આ ન્યુક્લિયસ જે છે એનું ફોર્સ ઓફ એટ્રેક્શન લાગતું હોય તો એ ફોર્સ ઓફ એટ્રેક્શન આ n = 1, 2, 3 જે છે એના જે ઇલેક્ટ્રોન છે એ ઇલેક્ટ્રોનને લીધે આ ઇલેક્ટ્રોન ઉપર લાગતું ફોર્સ ઓફ એટ્રેક્શન કેવું થાય? ડિક્રીઝ થાય. It is called screening effect, but it is not regular. એટલે sometime screening effect increased, sometime decreased. તો જ્યારે ન્યુક્લિયસની અંદર નંબર ઓફ પ્રોટોન્સ ઇન્ક્રીઝ થતા હશે કે જેના લીધે એનું ફોર્સ ઓફ એટ્રેક્શન છે એ હાયર હોય તો શિલ્ડિંગ ઇફેક્ટ લોઅર હોય, અને જ્યારે આનો ફોર્સ ઓફ એટ્રેક્શન લેસ હશે તો ઇટ મીન્સ કે અહીંયા આગળ સ્ક્રીનિંગ ઇફેક્ટ કેવી થઈ ગઈ હશે? હાયર થઈ ગઈ હશે. તો એની ઇફેક્ટ જે છે એ પણ આયોનાઇઝેશન એન્થાલ્પી ઉપર ઇફેક્ટ કરશે. So shielding effect, as shielding effect increases, ionization energy decreased. શું થાય? shielding effect increase થઈ, that means કે ન્યુક્લિયસનું જે ફોર્સ ઓફ એટ્રેક્શન વેલેન્સ ઇલેક્ટ્રોન ઉપર લાગતું હતું તો એ જે ફોર્સ ઓફ એટ્રેક્શન શું થયું? ડિક્રીઝ થયું. અને ફોર્સ ઓફ એટ્રેક્શન ડિક્રીઝ થતું હોય તો એવો ઇલેક્ટ્રોન ઇઝીલી રિમૂવ કરી શકાય. That means કે આયોનાઇઝેશન એન્થાલ્પી ડિક્રીઝ થઈ. ક્લિયર? ઓકે. પછી ફેક્ટર્સ અફેક્ટિંગ ઓન ધ આયોનાઇઝેશન એન્થાલ્પી. Ionization enthalpy is inversely proportional to atomic volume. As atomic volume increases, ionization enthalpy decreases. Screening effect or shielding effect, it is inversely proportional with ionization enthalpy. So ionization enthalpy is inversely proportional to shielding effect. That means as shielding effect increases, ionization enthalpy decreases, or shielding effect decreases, ionization enthalpy increases. Ionization enthalpy is directly proportional to effective nuclear charge. તો effective nuclear charge increase થાય, ionization enthalpy પણ increase થશે. બરાબર? મેટાલિક નેચર સાથે એ ઇન્વર્સલી પ્રોપોર્શનલ છે. As metallic nature increases, that means metal જે છે એમાં it has a tendency to lose the electron. તો easily electron એમાંથી remove થશે. તો metallic nature increase થશે, ionization enthalpy decrease થશે. Ionization enthalpy is also inversely proportional to reactivity of metal. અહીંયા આગળ મોર ઇમ્પોર્ટન્ટ જે આવે ફર્સ્ટ જે છે એના માટેનો ઓર્ડર તો તમને આઈડિયા આવી ગયો. બરાબર? બે જગ્યાએ એક્સેપ્શન આવે કે ફોર સેકન્ડ પીરિયડ લઈએ તો ક્યાં એક્સેપ્શન ક્યાં આવે કે લિથિયમ લેસ ધેન બોરોન લેસ ધેન બેરેલિયમ. બોરોનની હાયર હોવી જોઈએ પણ બોરોન કરતાં બેરેલિયમ છે એની ફર્સ્ટ આયોનાઇઝેશન એન્થાલ્પી હાયર છે. પછી શું આવશે? કાર્બન આવશે. પછી ઓક્સિજનની નાઇટ્રોજન કરતાં લેસ છે, આવું આવે છે. બરાબર? પછી ફ્લોરિન ને પછી નિયોન આવું છે. પણ આ ફર્સ્ટ આયોનાઇઝેશન એન્થાલ્પીની વાત છે. સેકન્ડ આયોનાઇઝેશન એન્થાલ્પીમાં આગળ ચેન્જ થઈ જાય છે. શું ચેન્જ થયું? તો કે એક તો જો બેરેલિયમ જે છે એ બેરેલિયમની લેસ ધેન કાર્બન, લેસ ધેન બોરોન. તો આવું કેમ થયું? આટલું સમજી લઈએ, આગળનો બાકીનો ટ્રેન્ડ છે એ આઈડિયા આવી જાય. શું થાય? તો કે બેરેલિયમ જે હશે, બેરેલિયમ મીન્સ 1s2 2s2. ફર્સ્ટ આ સેકન્ડ આયોનાઇઝેશન એન્થાલ્પીની વાત કરીને, ધેટ મીન્સ કે B+1 તો થઈ ગયો છે.
તો Be+1 નું ઇલેક્ટ્રોનિક કોન્ફિગ્યુરેશન શું હોય? 1s2 2s1. તો એ સેકન્ડ ઇલેક્ટ્રોન ઇઝીલી રિમૂવ થવા દેશે. કેમ? તો કે રિમેઇનિંગ જે હશે એ શું થઈ જશે? ઇલેક્ટ્રોનિક કોન્ફિગ્યુરેશન હિલિયમ કોર. એટલે બેરિલિયમ છે એની સેકન્ડ આયોનાઇઝેશન એન્થાલ્પી, ફર્સ્ટ આયોનાઇઝેશન એન્થાલ્પી ઇટ ઇઝ હાયર ધેન બોરોન, બટ સેકન્ડ આયોનાઇઝેશન એન્થાલ્પી ઇઝ લેસ ધેન બોરોન. બરાબર? ઓકે. હવે બોરોનમાં શું થયું એવું? તો કે બોરોન દેટ મીન્સ 1s2 2s2 2p1. તો આ 2p1 વાળો ઇલેક્ટ્રોન ઇઝીલી રિમૂવ થઈ શકે. તો સપોઝ કે ઇલેક્ટ્રોન છે રિમૂવ થઈ ગયો એટલે બોરોન +1 થયું, 1s2 2s2 2p0. દેટ મીન્સ કે હવે જે ઇલેક્ટ્રોનિક કોન્ફિગ્યુરેશન આવ્યું એ કોના જેવું આવ્યું? બેરિલિયમ જેવું આવ્યું. અને 1s2 2s2 અને s ફુલ્લી ફિલ્ડ છે. હવે આમાંથી સેકન્ડ ઇલેક્ટ્રોન રિમૂવ કરવો ઇટ ઇઝ ડિફિકલ્ટ, એન્ડ ધેટ્સ વાય ઇટ્સ સેકન્ડ આયોનાઇઝેશન એન્થાલ્પી ઇઝ મોર ધેન બેરિલિયમ. ક્લિયર થાય છે? બરાબર? આમાં એક ઇલેક્ટ્રોન રિમૂવ થઈ જશે તો હિલિયમ જેવી એની ઇલેક્ટ્રોનિક કોન્ફિગ્યુરેશન થઈ જશે. આમાં એવું નથી થવાનું. તો એ ઇલેક્ટ્રોન છે એ 2s માંથી રિલીઝ થતો હોય તો અહીંયા 5 પ્રોટોન જે છે એનું ફોર્સ ઓફ એટ્રેક્શન ઇટ ઇઝ હાયર, એન્ડ ધેટ્સ વાય સેકન્ડ આયોનાઇઝેશન એન્થાલ્પી ઇઝ હાયર ઇન બોરોન. બટ વોટ અબાઉટ નાઇટ્રોજન? કે નાઇટ્રોજન જે છે એમાં 1s2 2s2 2px1 2py1 2pz1 આમ થાય. તો નાઇટ્રોજન +1 જે હશે એમાં હવે શું થઈ જશે? 2px1 2py1 ને 2pz0. સપોઝ કે 2pz માંથી ઇલેક્ટ્રોન રિમૂવ થયો તો આ જે રિમેનિંગ ઇલેક્ટ્રોન્સ છે એ હવે હાફ ફિલ્ડ નથી. આમાં શું હતું? હાફ ફિલ્ડ હતી. ઓક્સિજન અને ઓક્સિજન +1 લ્યો. ઓક્સિજન 1s2 2s2 2px2 2py1 2pz1. અહીંયા 2px2 હતું, ઇલેક્ટ્રોન પેર હતી, રિપલ્શન હતું, એટલે ઇઝીલી ફર્સ્ટ ઇલેક્ટ્રોન રિમૂવ થઈ ગયો. બટ વોટ અબાઉટ આફ્ટર રિમૂવલ ઓફ ફર્સ્ટ ઇલેક્ટ્રોન? O+1 જે છે 1s2 2s2 2px1 2py1 2pz1. now it is half filled. +1 ચાર્જ પણ આવ્યો અને હાફ ફિલ્ડ ઓર્બિટલ થઈ. now it is more stable, and that's why oxygen +1 it is its second ionization enthalpy is higher than nitrogen +1. બરાબર? એટલે અહીંયા આગળ આ ચેન્જ થઈ જાય છે. ક્યાં? સેકન્ડમાં, સોરી અહીંયા બાકી છે લખવાનું. બરાબર? તો એમાં લેસ ધેન નાઇટ્રોજન લેસ ધેન ઓક્સિજન, સોરી ફ્લોરિન, પછી ઓક્સિજન છે. કારણ કે ફ્લોરિનમાં 2px2 2py2 2pz1 આવશે તો એમાં હાફ ફિલ્ડ તો થવાનું જ નથી ફર્સ્ટ ઇલેક્ટ્રોન રિમૂવ થયા પછી પણ સેકન્ડ ઇલેક્ટ્રોન વખતે. તો એ રીતે ઓક્સિજન છે એની હાયર હશે. નિયોન જે છે એની આ બધા કરતા એની આયોનાઇઝેશન એન્થાલ્પી હાયર હશે, પણ નિયોન કરતાં પણ વધારે લિથિયમની હશે. કેમ? તો કે લિથિયમ જે છે એમાં 1s2 2s1 પછી લિથિયમ +1 થઈ જાય ફર્સ્ટ આયોનાઇઝેશન એન્થાલ્પી પછી. તો લિથિયમ +1 નું ઇલેક્ટ્રોનિક કોન્ફિગ્યુરેશન શું થઈ ગયું? 1s2. દેટ મીન્સ હિલિયમ કોર આવી જ ગયું ઓલરેડી. હવે જો આ લિથિયમ +2 તમારે કરવો હોય તો એ આમાંથી ઇલેક્ટ્રોનને રિમૂવ કરવાનો ને, એન્ડ ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. So that's why second ionization enthalpy of lithium it is highest in the second period, elements of the second period. Clear છે? Okay. Next આપણે ડિસ્કસ કરીએ ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી. તો આ ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પીની વાત કરી લઈએ હવે. Factors affecting on electron gain enthalpy, but let us first what is electron gain enthalpy?
ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી. બરાબર, ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી. તો ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી જે છે, તો ફોર એક્ઝામ્પલ હેલોજન છે, તો એટોમિક ફોર્મમાં હોય, ગેસિયસ ફોર્મમાં હોય અને ઇલેક્ટ્રોન ગેઇન કરે, તો અને આમ એક્સ માઇનસ, તો એ ઇલેક્ટ્રોન ગેઇન કરે ત્યારે એનર્જી રિલીઝ થતી હોય અથવા તો એનર્જી છે એને આપવી પડતી હોય, that energy it is known as delta HEG, electron gain enthalpy. It may be positive or negative. It may be positive or negative. આમ થશે. બરાબર, તો આ ડેલ્ટા HEG, x ગેસ પ્લસ ઇલેક્ટ્રોન, x માઇનસ ગેસ. બરાબર છે, તો આ રીતે આવશે. હવે જો ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી રિલીઝ થતી હોય એનર્જી જે છે, મીન્સ કે નેગેટિવ હોય, then એટમ જે છે એની ઇલેક્ટ્રોન ગેઇન કરવાની જે ટેન્ડન્સી છે એ મોર હશે, અથવા તો એની પોસિબિલિટી જે છે એ હાયર છે જો ઇલેક્ટ્રોન ગેઇન કરે ત્યારે એનર્જી રિલીઝ થતી હોય તો. બરાબર, મીન્સ કે એક્ઝોથર્મિક પ્રોસેસ થતી હોય તો. તો નોર્મલી જે પ્રોસેસ થાય છે એમાં as more is the electron gain, negative electron gain enthalpy, more easily it can gain electron. તો ઇલેક્ટ્રોન ગેઇન ક્યારે કરશે, તો જેટલી વધારે more is the negative electron gain enthalpy, more easily it can gain electron. અને આમાં જો એના કેટલાક એક્ઝામ્પલ્સ છે એ લઈએ, તો સૌથી પહેલા આપણે હેલોજન છે એની જ વાત કરીએ, ફ્લોરિન અને ક્લોરિન. તો ફ્લોરિન અને ક્લોરિન જે એની ઇલેક્ટ્રોનેગેટિવિટી હાયર હશે તો એ ઇઝીલી ઇલેક્ટ્રોન ગેઇન કરી શકે. તો ફ્લોરિન જે છે એમાં 1s2 2s2 2px2 2py2 2pz1 અને 1s2 2s2 2p6 3s2 3px2 3py2 3pz1 આમ હોય. મીન્સ કે જ્યારે ફ્લોરિન ઇલેક્ટ્રોન ગેઇન કરશે ત્યારે ઇલેક્ટ્રોન ક્યાં આવશે, 2pz માં. પણ જ્યારે ક્લોરિન ઇલેક્ટ્રોન ગેઇન કરશે તો ક્યાં આવશે, 3pz માં. હવે જ્યારે ઇલેક્ટ્રોન ગેઇન કરશે તો અહીંયા પેર્ડ ઇલેક્ટ્રોન થશે. તો ઇલેક્ટ્રોન પેર થશે તો બંને ઇલેક્ટ્રોન નેગેટિવ ચાર્જડ હોય તો શું થશે, રિપલ્શન થાય. એ રિપલ્શનની ઇફેક્ટ ફ્લોરિનના ન્યુક્લિયસને વધારે થાય એઝ કમ્પેર ટુ ક્લોરિન. કેમ, તો કે ક્લોરિનમાં જે ઇલેક્ટ્રોન ગેઇન કરશે એ ક્યાં આવશે, n = 3. આમાં ઇલેક્ટ્રોન ગેઇન કરશે એ ક્યાં આવશે, n = 2 2pz માં. તો ત્યાંનું જે રિપલ્શન છે એ રિપલ્શન it is more effective to the nucleus of the fluorine, and that's why negative electron gain enthalpy of chlorine is more than fluorine. So highest electron gain enthalpy negative is of chlorine. Chlorine જે છે એની હાઈએસ્ટ ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી હોય. નેગેટિવ ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી કેવી છે, હાઈએસ્ટ. કોની છે, ક્લોરિનની. રીઝન મેં તમને કીધું. બરાબર. પછી આની સિવાય એક ઓક્સિજન વાળું, ઓલવેઝ ફર્સ્ટ ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી મે બી પોઝિટિવ ઓર નેગેટિવ, બટ સેકન્ડ ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી is always positive. ફોર એક્ઝામ્પલ ઓક્સિજન છે
તો ઇલેક્ટ્રોન ગેઇન કરીને O-1 બનશે. તો અહીંયા જે ડેલ્ટા એચ ઈજી છે એ શું થશે? નેગેટિવ છે. ડેલ્ટા એચ ઈજી શું થશે? એનર્જી રિલીઝ થાય છે. જ્યારે O-1 પ્લસ 1 ઇલેક્ટ્રોન, I think it is 141 kilojoule per mole. I am not sure, but it is nearly this value. O-1 plus 1 electron, O-2, then delta H Eg is positive. 747 or something. A plus, that means કે અહીંયા આગળ સેકન્ડ ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી થઈ ને, અહીંયા સેકન્ડ ઇલેક્ટ્રોન ગેઇન કરે ત્યારે શું કરવું પડે છે? બહારથી એનર્જી સપ્લાય કરવી પડે છે, તો ઇલેક્ટ્રોન ગેઇન કરી શકે છે. તો ઓવરઓલ આની ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી પોઝિટિવ થાય છે. બરાબર. એટોમિક સાઇઝ તો ઇફેક્ટિવ electron affinity or electron gain enthalpy, it is inversely proportional with its size. Means કે size increase થતી જશે તો electron gain enthalpy decrease થશે. ઇફેક્ટિવ ન્યુક્લિયર ચાર્જ છે એની સાથે ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ છે. મીન્સ કે ઇફેક્ટિવ ન્યુક્લિયર ચાર્જ ઇન્ક્રીઝ થાય, ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી પણ ઇન્ક્રીઝ થાય. Electron affinity or electron gain enthalpy is directly proportional to reactivity of non-metals. જેમ non-metal characteristic increase થતી જાય એમ શું થશે? electron gain enthalpy increase થશે. જ્યારે આ રીતે કહેતા હોઈએ ત્યારે એવું સમજવાનું કે electron gain enthalpy નેગેટિવની વાત કરે છે. And it is inversely proportional with screening effect. As more is the screening effect, less is the electron gain enthalpy. Order of the electron gain enthalpies, તો એ આપણે એક વખત વાત કરી લીધી. ઓકે, સિમિલર વેમાં જેમ આપણે ફ્લોરિન અને ક્લોરિન માટે કહ્યું એમ બીજું ક્યાં આવશે? કાર્બન અને સિલિકોનમાં. બરાબર. તો કાર્બન કરતા સિલિકોન જે હશે એની ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી ઇટ ઇઝ મોર નેગેટિવ. ફોસ્ફરસ નાઇટ્રોજન અને ફોસ્ફરસમાં, બરાબર, અને ઓક્સિજન અને સલ્ફરમાં પણ સેમ મેટર આવશે. મોર નેગેટિવ ઇલેક્ટ્રોન ગેઇન એન્થાલ્પી જે છે નાઇટ્રોજન કરતા ફોસ્ફરસની હશે, ઓક્સિજન કરતા સલ્ફરની હશે અને કાર્બન કરતા સિલિકોનની હશે. બરાબર. તો આને રિલેટેડ જનરલી ક્વેશ્ચન્સ છે એ આવતા હોય છે. પછી એઝ વી ગો ડાઉન ધ ગ્રુપ, force of attraction of the nucleus towards a valence electron is less, and that's why electron gain enthalpy is decreased as we go down the group. બરાબર છે. ઇલેક્ટ્રોનેગેટિવિટી લાસ્ટ પોઈન્ટ ઉપર છીએ આપણે. આની પછી કેટલું મેટાલિક કેરેક્ટરિસ્ટિક્સની એની વાત કરીએ અને કમ્પ્લીટ કરીએ. Qualitative measure of the ability of an atom in a chemical compound to attract shared electrons to itself is called electronegativity. Simply એમ કહી શકીએ કે કોવેલેન્ટ બોન્ડ જેમાં ફોર્મ થયેલો હોય એવા જે બે એટમ છે તો એ એટમ અને એનું જે શેર્ડ ઇલેક્ટ્રોન હોય તો એ શેર્ડ ઇલેક્ટ્રોન પેર છે એના ઉપર આનું ન્યુક્લિયસનું જે ફોર્સ ઓફ એટ્રેક્શન લાગતું હોય એ ફોર્સ ઓફ એટ્રેક્શન એ શું છે? ઇલેક્ટ્રોનેગેટિવિટી. કે આ ન્યુક્લિયસ, ક્લોરિનનું ન્યુક્લિયસ જે ઇલેક્ટ્રોન પેર બોન્ડ પેર જે છે એને એટ્રેક્ટ કરે ટુવર્ડ્સ ઇટસેલ્ફ, દેટ ઇઝ ઇલેક્ટ્રોનેગેટિવિટી. હાઇડ્રોજનનું ન્યુક્લિયસ જે છે એ પણ આ બોન્ડ પેરના ઇલેક્ટ્રોન જે છે તો એ બોન્ડ પેરને શું કરશે? ઇટ એટ્રેક્ટ્સ ટુવર્ડ ઇટસેલ્ફ, ઇટ ઇઝ ઇલેક્ટ્રોનેગેટિવિટી. So electronegativity, the different elements having different electronegativity, કેટલાકની વધારે હશે કેટલાકની ઓછી હશે એવું થશે. બરાબર. તો ઇલેક્ટ્રોનેગેટિવિટી એ મેઇનલી શું છે?
તો કે ન્યુક્લિયસ જે છે એ ન્યુક્લિયસનું વેલેન્સ ઇલેક્ટ્રોન ઉપરનું ફોર્સ ઓફ એટ્રેક્શન છે. ઓર યુ કેન સે that force of attraction to the bond pairs of the electrons towards itself. તો એ શું છે? ઇલેક્ટ્રોનેગેટિવિટી. એઝ પર લિનસ પોલિંગ value of electronegativity for fluorine that is 4.0 અને બીજા કોઈ સાયન્ટિસ્ટ હતા એમણે લિથિયમ જે છે એની 1.0 લીધી અને આને શું કરે છે એ લોકો? તો કે એની કમ્પેરિઝનમાં બીજા એલિમેન્ટ્સ છે એની ઇલેક્ટ્રોનેગેટિવિટી છે એ ફાઇન્ડ આઉટ કરે છે. હવે આપણને ગ્રુપ અને પીરિયડની અંદર આપણને બહુ ઇઝીલી હવે એનો આઈડિયા આવી જાય કે પીરિયડ્સની અંદર શું થશે? લિથિયમ, બેરેલિયમ, બોરોન, કાર્બન, નાઇટ્રોજન, ઓક્સિજન, ફ્લોરિન. તમે આમ જાઓ શું થાય? તો કે ન્યુક્લિયસની અંદર નંબર ઓફ પ્રોટોન્સ ઇન્ક્રીઝ થાય. પ્રિન્સિપલ ક્વોન્ટમ નંબર ચેન્જ નથી થતો, વેલેન્સ ઇલેક્ટ્રોન ઇન્ક્રીઝ થાય છે, પણ એની જે પ્રિન્સિપલ ક્વોન્ટમ નંબર છે ઓર્બિટ જે છે આઉટર ઓર્બિટ એ ચેન્જ થતી નથી. તો ન્યુક્લિયસ જે હશે એ ન્યુક્લિયસનું ફોર્સ ઓફ એટ્રેક્શન શું થતું જશે? ઇન્ક્રીઝ થતું જશે. તો ન્યુક્લિયસનું ફોર્સ ઓફ એટ્રેક્શન ઇન્ક્રીઝ થતું જશે. દેટ મીન્સ ઇલેક્ટ્રોનેગેટિવિટી ઇન્ક્રીઝ થાય છે. ગ્રુપમાં શું થાય? એઝ વી ગો ડાઉન ધ ગ્રુપ, આમ જઈએ તો શું થાય? Distance between the nucleus and valence electrons is increased. So force of attraction to the valence electrons from the nucleus is decreased. That means electronegativity decreased. Clear છે? આનાથી વધારે આમાં કંઈ છે નહીં. અને એક ફોર્મ્યુલા જે છે એ ફોર્મ્યુલા આપેલી, તો એ ફોર્મ્યુલા percentage of ionic character જે છે એના માટે ફોર્મ્યુલા હતી કે percentage of ionic character એ ફાઇન્ડ આઉટ કરવું હોય તો ઇઝ ઇક્વલ ટુ 16 ઇન્ટુ XA માઇનસ XB પ્લસ 3.5 ઇન્ટુ XA માઇનસ XB હોલ સ્ક્વેર. XA એટલે જે હાયર ઇલેક્ટ્રોનેગેટિવિટી હોય એવો જે એલિમેન્ટ છે એની વેલ્યુ, અને XB એટલે જેની ઇલેક્ટ્રોનેગેટિવિટી વેલ્યુ લેસ છે એ વેલ્યુ આવશે, અને જે વેલ્યુ છે એને આ ફોર્મ્યુલામાં તમે મૂકી દેશો તો શું મળી જશે તમને? percentage ઓફ આયોનિક કેરેક્ટર. આ બહુ ઇમ્પોર્ટન્ટ નથી, પણ એક જગ્યાએ આપ્યું છે, એકાદો ક્વેશ્ચન તમને આપેલો છે તો એના માટે લખેલું છે. બરાબર? ઓકે. સમ ઓક્સાઇડ્સ ઓફ ધ elements like on extreme left is the most basic, means કે Na2O alkali metals છે તો metals ના જે ઓક્સાઇડ હોય કેવા હોય? એ બેઝિક હોય metals ના. અને નોન metals ના જે ઓક્સાઇડ હોય એ કેવા હોય? એ એસિડિક હોય. So the element on extreme left is the most basic, for example Na2O, and the elements on extreme right side is the most acidic, for example Cl2O7. Oxides of the elements in the center are amphoteric, means કે એસિડ સાથે રિએક્શન કરે ને બેઝ સાથે રિએક્શન કરે તો amphoteric, for example Al2O3, AS2O3, and some of them are neutral, that is carbon monoxide, nitric oxide and dinitrogen monoxide. Clear છે? So factors affecting an atomic size, તો આપણે ઓલમોસ્ટ આ બધી ડિસ્કશન છે એ કરી ગયા. એટોમિક રેડિયસ ઇઝ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ સ્ક્રીનિંગ ઇફેક્ટ, ઇન્વર્સલી પ્રોપોર્શનલ ટુ ઇફેક્ટિવ ન્યુક્લિયર ચાર્જ, ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ શિલ્ડિંગ ઇફેક્ટ. એટોમિક રેડિયસની વાત થાય છે, એન્ડ એટોમિક રેડિયસ ઇઝ inversely proportional with bond order, directly proportional with bond strength and inversely proportional with bond energy. બરાબર? તો આ કેટલીક વાત આપણે જે આગળ કરી ગયા.
આયોનાઇઝેશન એન્થાલ્પી ઇઝ ઇન્વર્સલી પ્રોપોર્શનલ વિથ મેટાલિક કેરેક્ટર. એટલે મેટાલિક કેરેક્ટર ઇન્ક્રીઝ થાય તો આયોનાઇઝેશન એન્થાલ્પી ડિક્રીઝ થાય. ઓર યુ કેન સે એઝ લેસ ઇઝ ધ આયોનાઇઝેશન એન્થાલ્પી, મોર ઇઝ ધ મેટાલિક કેરેક્ટર. એન્ડ same way ionization enthalpy is inversely proportional with reducing character. તો એ રીતે આવશે reducing character માટે. So as we go moving down the group, atomic size is increases, so electron can easily remove, so character of reducing is also increases. So એટલે reducing agent તરીકેનું જે વર્ક છે. તો અહીંયા આગળ આપણું રિવિઝન છે એ કમ્પ્લીટ કરીએ છીએ. ઓવરઓલ આ ચેપ્ટરની અંદર મેં તમને જેટલી જગ્યાએ જે વસ્તુ ધ્યાનમાં રાખવાની કીધી એટલું ધ્યાનમાં રાખશો તો ઓવરઓલ ક્વેશ્ચન્સ બધા થઈ જશે. ઓકે, થેન્ક યુ. વિશ યુ ઓલ ધ બેસ્ટ એન્ડ થેન્ક યુ વેરી મચ.